नमस्ते बाल मित्रों, केम छो? मजामा? चलो अपने आजे यूनिट नंबर 3 मोहन एंड हिज वीणामा आगळ जोईए। लास्ट टाइम अपने जोयुं हतुं अहीं सुधी, बट हिज मधर केम टू हेल्प हिम, पण एना मम्मी तेनी मददे आव्या, तेनी मदद करी। लेट हिम फॉलो हिज हार्ट्स डिजायर, लेट हिम फॉलो, तेने अनुसरवा दियो तेनी दिलनी इच्छा। शी डिक्लेर्ड, तेनीए जाहिर कर्यु के तेने तेनी दिलनी इच्छा ने अनुसरवा दो। हवे अपने आगळ जोईए। देन हिज फाधर स्टार्टेड सपोर्टिंग हिम, त्यारबाद एना पिताजीए तेने सपोर्ट करवानु शुरू कर्यु, तेने हेल्प करवानु शुरू कर्यु। ही वॉज ओवरजॉयड एंड डिसाइडेड टू मॉडिफाई दिस वेस्टर्न इंस्ट्रूमेंट। ही वॉज ओवरजॉयड, ओवरजॉयड अति आनंदित, ते खूब आनंदित थया हता माता पिताना सपोर्ट थी। एंड ही डिसाइडेड टू मॉडिफाई, डिसाइडेड नक्की कर्यू, भूतकाळ डिसाइडनू, टू मॉडिफाई फेरफार करवो, फेरफार करवानू नक्की कर्यू। दिस वेस्टर्न इंस्ट्रूमेंट, आ पश्चिमी वाजिंत्र, पश्चिमी साधन ने कंईक फेरफार करवानू नक्की कर्यू। ही ट्राई टू मेक इट सुटेबल फॉर प्लेइंग प्योर इंडियन क्लासिकल म्यूजिक। मेक इट सुटेबल, अनुकूल बनावू, अनुकूल करवू, क्लासिकल म्यूजिक, शास्त्रीय संगीत, प्योर एटले शुद्ध। तेने प्रयत्न कर्यो अनुकूल करवानो, फॉर प्लेइंग प्योर इंडियन क्लासिकल म्यूजिक, शुद्ध भारतीय शास्त्रीय संगीत वगाडवा माटे ए साधन ने अनुकूल बनावा तेने प्रयत्न कर्यो। ही स्पेंट टू मोर यर्स विथ गिटार ओनली, तेने बे वधु वर्ष गिटार साथे पसार कर्या। स्पेंड नू भूतकाळ स्पेंट, तेने वधु बे वर्ष गिटार मां गुजार्या, गिटार वगाडवामां पसार कर्या। वन इवनिंग देर वॉज अ गेधरिंग ऑफ क्लोज फेमिली फ्रेंड्स, एक सांजे देर वॉज अ गेधरिंग, गेधरिंग एटले मेळावड़ो, बधा लोकोनुं एकत्र थवुं। ऑफ क्लोज फेमिली फ्रेंड्स, नजीकना कुटुंबना मित्रों नो एक मेळावड़ो एक हतो एक सांजे। इन दिस स्मॉल गेधरिंग मोहन्स ब्रधर, सिस्टर एंड नेफ्यूज हु वेर ऑल्सो परफॉर्मिंग आर्टिस्ट्स प्लेइड म्यूजिक ऑन दर क्लासिकल इंस्ट्रूमेंट्स। नेफ्यूज एटले भत्रीजाओ, परफॉर्मिंग आर्टिस्ट एटले संगीतना कलाकारों, संगीत परफॉर्म करता कलाकारों। प्लेइड म्यूजिक, संगीत वगाड्यू, ऑन देर क्लासिकल इंस्ट्रूमेंट, तेमना शास्त्रीय वाजिंत्रों ऊपर। ए नाना मेळावड़ामां मोहनना भाई बहन अने भत्रीजाओ के जेओ संगीतना कलाकार हता, तेओए तेमना पोताना शास्त्रीय वाजिंत्रों ऊपर संगीत वगाड्यू। देर वॉज अ ग्रेट एप्रिसिएशन, खूबज प्रशंसा थई हती। ग्रेट एटले खूबज, एप्रिसिएशन एटले प्रशंसा, अने खूबज प्रशंसा थई हती। मोहन टू एक्सप्रेस्ड हिज विश टू परफॉर्म, मोहन टू, टू एटले पण, मोहने पण, एक्सप्रेस्ड एटले के इच्छा दर्शावी, हिज विश, एक्सप्रेस्ड हिज विश, तेनी इच्छा दर्शावी टू परफॉर्म, परफॉर्म करवू, रजू करवू, कला रजू करवी। मोहने पण तेनी कला रजू करवा माटेनी इच्छा दर्शावी। ही प्लेइड ऑन गिटार, तेने गिटार वगाड्यू। आफ्टर हिज परफॉर्मन्स अ रिलेटिव सेड, यू नीड टू वर्क वेरी हार्ड विथ द न्यू इंस्ट्रूमेंट। आफ्टर हिज परफॉर्मन्स, परफॉर्मन्स एटले रजूआत, तेनी रजूआत पछी एक संबंधीए कह्युं, रिलेटिव संबंधीए, एक संबंधीए कह्युं, यू नीड टू वर्क वेरी हार्ड विथ द न्यू इंस्ट्रूमेंट। नीड एटले जरूर होवी, तारे आ नवा वाजिंत्र साथे वधारे मेहनत करवानी जरूर छे।
You need to work very hard with the new instrument, one of the relatives said. If it were the sitar, you would have been in the competition with your brother and sister. If it were sitar, જો તે સિતાર હોત, ગિટારની બદલે એ વાજિંત્ર સિતાર હોત તારું, યુ વુડ હેવ બીન ઇન ધ કોમ્પિટિશન, તો તું સ્પર્ધામાં હોત. વિથ યોર બ્રધર એન્ડ સિસ્ટર, તારા ભાઈ અને બહેનની સાથે તું સંગીતની સ્પર્ધામાં હોત, જો એ વાદ્ય તારું સિતાર હોત તો. આવું એક સંબંધીએ કહ્યું. યુ હેવ ઓલરેડી સ્પેન્ડ 2 યર્સ ઓન ઇટ, બટ Still, this instrument needs more. They spent, have spent, એટલે ખર્ચ્યા છે ઓલરેડી. તે અગાઉથી 2 વર્ષ આના ઉપર ખર્ચી લીધા છે, પસાર કર્યા છે ગિટાર વગાડવામાં. બટ પરંતુ સ્ટીલ ધીસ ઇન્સ્ટ્રુમેન્ટ નીડ્સ મોર, પણ હજુય, સ્ટીલ એટલે હજુય, આ સાધનને વધુ જરૂર છે, વધુ વર્ષોની, વધુ સમયની જરૂર છે શીખવા માટે. આફ્ટર હિઝ પરફોર્મન્સ સમવન સેડ, ધ સિતાર સાઉન્ડ ઇઝ લાઇક અ ફ્લોઇંગ સ્ટ્રીમ, યોર ઇન્સ્ટ્રુમેન્ટ ડઝન્ટ હેવ ધેટ ડેપ્થ. આફ્ટર હિઝ પરફોર્મન્સ, એની રજૂઆત પછી કોઈએ કહ્યું, સમવન સેડ, કોઈએ કહ્યું, ધ સિતાર સાઉન્ડ ઇઝ લાઇક અ ફ્લોઇંગ સ્ટ્રીમ, સિતારનો અવાજ એ જાણે વહેતા ઝરણા જેવો છે. યોર ઇન્સ્ટ્રુમેન્ટ, અને તારું સાધન ગિટાર, ડઝન્ટ હેવ ધેટ ડેપ્થ, ડેપ્થ એટલે ઊંડાઈ, અને તારા વાજિંત્રમાં એ એટલી ઊંડાઈ નથી, તારા વાજિંત્રમાં એટલી ઊંડાઈ નથી. યેટ અનધર સેડ, વળી બીજાએ કહ્યું, યોર બ્રધર પ્લેઇસ ધ વાયોલિન, હિઝ સુર એન્ડ તાલ આર સો બ્યુટિફુલ. તારો ભાઈ વાયોલિન વગાડે છે, તેના સુર અને તાલ એ કેટલા સુંદર છે. વોટ આર યુ ડુઈંગ વિથ ધીસ ઇન્સ્ટ્રુમેન્ટ, તું આ સાધન સાથે શું કરી રહ્યો છે, તું આ સાધન શું કામ વગાડી રહ્યો છે. મોહન વોઝ ડિપ્રેસ્ડ એન્ડ ક્રાઇડ ફોર ધ હોલ નાઇટ. ડિપ્રેસ્ડ, નિરાશ, હતાશ, બધા લોકોએ એની ટીકા કરી, એટલે મોહન નિરાશ થઈ ગયો હતો. મોહન વોઝ ડિપ્રેસ્ડ એન્ડ ક્રાઇડ, અને રડ્યો. ફોર હોલ નાઇટ, હોલ એટલે આખી રાત, અને આખી રાત માટે, આખી રાત એ રડ્યો. હી હેડ ઓલરેડી ગીવન 2 યર્સ ઓફ હિઝ લાઈફ ટુ ધીસ ઇન્સ્ટ્રુમેન્ટ. હી હેડ ઓલરેડી ગીવન, તેણે આપેલા જ હતા 2 વર્ષ તેના જીવનના આ સાધનમાં, અને તેમ છતાં પણ તેને સફળતા ન મળી, તો ટીકા થઈ, તો નારાજ થઈ ગયો, હતાશ થઈ ગયો, અને આખી રાત રડ્યો. બટ ફ્રોમ ધ હાર્ટ, આઈ એમ ફોર ગિટાર, આઈ એમ મેડ ફોર ગિટાર. બટ ફ્રોમ ધ હાર્ટ, પણ દિલથી, દિલથી, આઈ એમ મેડ ફોર ગિટાર, હું ગિટાર માટે બન્યો છું. આઈ એમ મેડ, હું ગિટાર માટે બન્યો છું, દિલથી હું ગિટાર માટે બન્યો છું. ધેર ઇઝ નો ઇન્સ્ટ્રુમેન્ટ ફોર મી બટ ગિટાર, બીજું કોઈ સાધન મારા માટે નથી પણ ગિટાર છે. ગિટાર સિવાય બીજું કોઈ સાધન મારા માટે નથી. હી થોટ, તેણે વિચાર્યું, દિલથી વિચાર્યું કે મારો ગિટાર માટે હું બન્યો છું, અને ગિટાર સિવાય બીજું કોઈ વાજિંત્ર મારા માટે નથી. આવું તેણે વિચાર્યું, થિંકનું ભૂતકાળ, થોટ. ધીસ ઇન્સ્ટ્રુમેન્ટ વિલ બીકમ માય ફેસ ટુ ધ વર્લ્ડ. બીકમ માય ફેસ એટલે કે મારી ઓળખ બનશે વિશ્વ સમક્ષ. આ વાજિંત્ર વિશ્વ સમક્ષ મારી ઓળખ બનશે. વિલ બીકમ માય ફેસ, મારી ઓળખ બનવી. આઈ એમ શ્યોર આઈ એમ ગોઈંગ ટુ મેક ઇટ બિગ, વેરી બિગ. હી વોઝ ડિટરમાઇન્ડ, શ્યોર એટલે ચોક્કસ,
અને ડિટરમાઇન્ડ એટલે કૃતનિશ્ચયી દ્રઢ નિર્ધારવાળું. મને ખાતરી છે આઈ એમ ગોઈંગ ટુ મેક ઇટ બિગ. હું એને ખૂબ મોટું બનાવીશ એવો શબ્દનો અર્થ નહીં લઈએ, પણ હું એને ખૂબ ઊંચાઈએ લઈ જઈશ, વધુ ઊંચાઈએ લઈ જઈશ આ વાજિંત્રને એની પાછળ મહેનત કરીને. હી વોઝ ડિટરમાઇન્ડ, તે કૃતનિશ્ચયી બન્યા. તેમણે દ્રઢ નિર્ધાર કર્યો હતો કે આ સાધન સાથે મારે ખૂબ આગળ વધવું છે, એવા ચોક્કસ બન્યા હતા. ધીસ એક્સપિરિયન્સ ટુક પ્લેસ વેન મોહન વોઝ ઓનલી 16 યર્સ ઓફ એજ. ધીસ એક્સપિરિયન્સ, એક્સપિરિયન્સ અનુભવ, આ અનુભવ થયો, ટુક ટેક પ્લેસ એટલે થવું અને ટુક પ્લેસ એટલે થયો, આ અનુભવ થયો જ્યારે મોહન 16 વર્ષના હતા ત્યારે અનુભવ થયો. ઇટ વોઝ ધ ટર્નિંગ પોઈન્ટ ઓફ હિઝ લાઈફ. ટર્નિંગ પોઈન્ટ એટલે કે વળાંક, ટર્નિંગ પોઈન્ટ વળાંક ઓફ હિઝ લાઈફ, જીવનનો, તેના જીવનનો આ પ્રસંગ એક વળાંક બન્યો હતો. મોહન ડબલ્ડ હિઝ રિયાઝ એન્ડ પ્રેક્ટિસ્ડ ફોર અબાઉટ 10 અવર્સ અ ડે. ડબલ એટલે બમણું, પણ એને ક્રિયાપદ તરીકે વાપરી અને ક્રિયાપદનું ભૂતકાળ વાપર્યું છે ડબલ્ડ, તો મોહને ડબલ કરી, બમણી કરી તેની રિયાઝ. રિયાઝ એટલે મહાવરો, તેની સાધના. મોહને તેની સાધનાને બમણી કરી એન્ડ પ્રેક્ટિસ્ડ ફોર અબાઉટ 10 અવર્સ અ ડે, અને પ્રેક્ટિસ કરી, મહાવરો કર્યો ફોર અબાઉટ 10 અવર્સ અ ડે, દિવસના 10 કલાક સુધી પ્રેક્ટિસ કરવા લાગ્યા, એની પ્રેક્ટિસ ડબલ કરી રિયાઝ. હી ઓલ્સો સ્ટડીડ અધર એક્સપેક્ટ્સ ઓફ ધ ગિટાર. એક્સપેક્ટ્સ એટલે પાસા. તેણે ગિટારના બીજા પાસાઓનો પણ અભ્યાસ કર્યો. હી ડિસાઇડેડ ટુ ઇન્કોર્પોરેટ ધ સ્પેશિયાલિટી ટેકનિક એન્ડ સાઉન્ડ ઓફ એવરી ઇન્સ્ટ્રુમેન્ટ ઇન ટુ ધ ગિટાર. ઇન્કોર્પોરેટ એટલે સમાવવું. સ્પેશિયાલિટી વિશિષ્ટતા, ખાસિયત, ટેકનિક, ટેકનિક એન્ડ સાઉન્ડ, અવાજ ઓફ એવરી મીન ઇન્સ્ટ્રુમેન્ટ ઇન ટુ ગિટાર. તેણે દરેક વાજિંત્રની વિશિષ્ટતા, એની ટેકનિક અને અવાજને ગિટારની અંદર સમાવવાનું નક્કી કર્યું. હી વોન્ટેડ ટુ ઇન્વેન્ટ સમથિંગ વિચ ગેવ ધ સાઉન્ડ એન્ડ ટ્યુન ઓફ ધ વેસ્ટર્ન ગિટાર બટ કુડ બી પ્લેડ લાઇક એન ઇન્ડિયન વીણા. ઇન્વેન્ટ એટલે શોધવું. સમથિંગ વિચ ગેવ, એવું કંઈક. હી વોન્ટેડ ટુ ઇન્વેન્ટ સમથિંગ, તેણે એવું કંઈક શોધવા ઈચ્છતા હતા, એવું કંઈક નવું શોધવા ઈચ્છતા હતા. વિચ ગેવ ધ સાઉન્ડ એન્ડ ટ્યુન ઓફ ધ વેસ્ટર્ન ગિટાર, કે જે આપતું, ગેવ એટલે આપતું, સાઉન્ડ અવાજ અને સૂર, અવાજ અને સૂર એ પશ્ચિમી ગિટારનો અવાજ અને સૂર આપે. બટ પરંતુ કુડ બી પ્લેઇડ, પણ વગાડી શકાય, લાઇક એન ઇન્ડિયન વીણા, એક ભારતીય વીણાની જેમ વગાડી શકાય અને અવાજ અને સૂર વેસ્ટર્ન ગિટારનો આવે તેવું તેમણે શોધવા ઈચ્છતા હતા. નોટ ઓનલી ધ સાઉન્ડ દેટ માય ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોડ્યુસીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ, બટ ઇટ મસ્ટ ઓલ્સો એક્સપ્રેસ માય વિઝન, વોટ આઈ વોન્ટ ટુ સે થ્રુ ધ ઇન્સ્ટ્રુમેન્ટ, હી સેડ ટુ હિમસેલ્ફ. એન્ડ ફાઇનલી વિથ ધ અનટાયરિંગ ઇફોર્ટ્સ એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ રાગાઝ હી ક્રિએટેડ ધ વન્ડરફુલ મોહન વીણા. પ્રોડ્યુસર્સ એટલે કે ઉત્પન્ન કરે છે. ઇમ્પોર્ટન્ટ મહત્વનું, એક્સપ્રેસ એટલે કે દેખાડવું, રજૂ કરવું, વિઝન દ્રષ્ટિકોણ, થ્રુ એટલે દ્વારા, વિથ અનટાયરિંગ ઇફોર્ટ્સ અથાક પ્રયત્નો વડે, અથાક અનટાયરિંગ ઇફોર્ટ્સ અથાક પ્રયત્નો વડે, અન્ડરસ્ટેન્ડિંગ સમજણ, વન્ડરફુલ અદ્ભુત. હવે આખા વાક્યને જોઈએ.
Not only the sound that my instrument produces it is important. Not only मात्र अवाज के जे मारू वाजिंत्र उत्पन्न करे छे ए महत्वनु नथी. मात्र मारू वाजिंत्र जे अवाज उत्पन्न करे छे ए महत्व नथी. But परंतु it must also express my vision. पण ए मारा दृष्टिकोण ने पण रजू करवो जोईए. What I want to say, हूँ जे कहवा मागू छू. What एटले जे, I want, हूँ इच्छू छू. To say, कहवा, हूँ जे कहवा मागू छू. Through the instrument, he said to himself. तेने पोतानी जातने कहूं के आ वाजिंत्र द्वारा मात्र मारू वाजिंत्र जे अवाज उत्पन्न करे छे एटलू ज महत्वनु नथी, पण मारो दृष्टिकोण ए रजू करतो होवो जोईए, अने हूँ जे कहवा मागू छू ए आ वाजिंत्र द्वारा, एवुं कह्युं. एंड फाइनली अने अंते विथ अनटायरिंग इफोर्ट्स एंड अंडरस्टेन्डिंग ऑफ रागस ई क्रिएटेड द वंडरफुल मोहनवीणा. अने अंते फाइनली अंते विथ अनटायरिंग इफोर्ट्स अथाक प्रयत्नों थी अने समझ अंडरस्टेन्डिंग ऑफ रागस रागनी समझण थी तेणे अद्भुत मोहनवीणा नी रचना करी. क्रिएटेड एटले रचना करी. टुडे द वर्ल्ड नोज मोहन एज पंडित विश्वमोहन भट्ट विनर ऑफ अ ग्रैमी एवॉर्ड. आजे विश्व जाने छे, आखू विश्व जाने छे मोहन ने. एज एटले अहीं तरीके पंडित विश्वमोहन भट्ट तरीके ओळखे छे मोहन ने. कोण तो के विनर ऑफ अ ग्रैमी एवॉर्डना विजेता पंडित विश्वमोहन भट्ट तरीके मोहन ने ओळखे छे. आई छेल्ले कहे छे, आई जस्ट फॉलोड माय हार्ट्स पेशन एंड हियर आई एम. पेशन एटले उत्कंठा, इच्छा. मैं मारी हृदयनी इच्छा ने अनुसरी, मैं मात्र मारी हृदयनी इच्छा ने अनुसरी अने आजे हूँ अहीं छू. अने हूँ अहीं छू, सेड मोहन एट द एवॉर्ड सेरेमनी इन 1993. 1993 पुरस्कार समारंभ में, एवॉर्ड मळेला समारंभ में तेमणे कीधुं के मैं मारी दिलनी इच्छा ने अनुसरी अने हूँ आजे अहीं छू. तो आ आपणे पाठ जोयो मित्रों. पाठना हार्डवर्ड्स ने ट्रांसलेशन करवानुं छे, गुजराती करवानुं छे. ए सिवाय पण जो कोई हार्डवर्ड्स आवता होय तो एने पण भाषांतर करजो तमारी मोबाइल डिक्शनरीमांथी अने लर्न करजो. ओके फ्रेंड्स, तो आजना वीडियोमां आटलू ज. वळी पाछा वीडियोमां सवाल जवाबने जोईशुं. ત્યાં સુધી ગુડ બાય એન્ડ થેન્ક યુ.